न्यूज प्लस चैनल ने सीधी बात में आप सबनु स्वागत छे। हूँ छू जीतू भाई पंड्या। आज केंद्र सरकारे फरी एक बार फियास्को कर्यो। खबर नहीं पड़ती कि मनमोहन सिंह नी जे बीजी वार नी सरकार छे ए केवी रीते काम करे छे। देश में त्रासवादे उपाड़ लीधो छे। हमणा हजू चार दिवस पहला वडाप्रधानना घरनी बहार इजरायलना राजदूतनी कार पर बॉम्ब चिटकाड़ी देवायो, कार उड़ाड़ी देवाई। अने एना चार दिवस पछी आ देश में एक नवी एजेंसी खोलवा सरकार जई रही छे, नेशनल काउंटर टेररिज्म माटे। અને આજે સવારથી ટીવી પર ચર્ચા ચાલી રહી છે કે સરકારમાં જ બેઠેલા મમતા બેનર્જી આ નવી સંસ્થા ખોલવા સામે વિરોધ કરી રહ્યા છે। ત્રાસવાદ વિરોધી એક દસ્તો તૈયાર કરવો છે ગૃહ ખાતાને, જેને બધા જ પાવર્સ હોય, જેની જેના અંડરમાં બધા જ રાજ્યોની ત્રાસવાદી ગતિવિધિઓ હોય, ચોરી ચપાટી કે બળાત્કાર કે ખૂન કેસની તપાસ આ દસ્તો નથી કરવાનો, પણ જ્યાં પણ ત્રાસવાદી હુમલો થવાની સંભાવના છે, થયો છે, થવાનો છે, એની બધી માહિતી પણ આ દસ્તો ભેગી કરે, આ સંસ્થા ભેગી કરે અને એનો સામનો પણ કરે। એટલે સેન્ટ્રલમાં એક એવી સંસ્થા હોય જે આખા દેશની સરહદો પર નજર રાખે। 3 વર્ષથી કે છે કે આની ચર્ચા ચાલે છે અને પછી જ્યારે આ 1 માર્ચથી એનો અમલ શરૂ થવાનો આવ્યો ત્યારે મમતા બેનર્જીને પેટમાં દુખ્યું, એમણે વિરોધ કર્યો છે। એમણે કીધું કે રાજ્ય સરકારને તમે વિશ્વાસમાં નથી લીધા। અને પછી એની જોડે મમતા બેનર્જીની જોડે ઓરિસ્સાના પટનાયક જોડાયા અને કહે છે કે કાગળ પણ પટનાયકે બધાને આપ્યો, લોકોએ ઓરિસ્સાના વડાપ્રધાને મમતા બેનર્જીનો કાગળ પત્રકારોને આપ્યો કે વિરોધ કરે છે બહેનજી, જયલલિતા જોડાયા। અને પછી હવે ભાજપ પણ કૂદી પડ્યું છે। ભાજપ કહે છે કે ફેડરાલિઝમનો અહીં ભંગ થાય છે, તમે મુખ્ય વિરોધ પક્ષ છો, સરકાર સાથે બેસીને ત્રાસવાદની કમર તૂટી જાય એવો એક સખત કાયદો લાવવાની બદલે જે કઈ આવી રહ્યું છે એનો વિરોધ કરો છો। હંમેશા ભાજપે રાષ્ટ્રવાદી પક્ષની ભૂમિકા નિભાવી છે, ત્રાસવાદ સામે પોટાને પોટા જેવા એ કાયદા લઈ આવ્યું છે, ટાળા અને પોટા જેવા કાયદા। અને હવે આ એક સંસ્થા જે દેશમાં ત્રાસવાદ વિરોધી સંસ્થા તમે નથી ખોલી શકતા, એમાં પણ રાજકારણ ઊભું કરી દેવામાં આવે છે। નિષ્ફળતા બંને પક્ષોની છે, મનમોહન સિંહની છે, ગૃહપ્રધાનની છે, કોંગ્રેસ પક્ષની છે અને સામે બીજેપી અને આ બધા જે રાજકીય પક્ષો છે એમની છે। દુનિયામાં એવો સંદેશો જાય છે કે ભારતમાં જાઓ, બોમ્બ ધડાકા કરો, લોકોને મારી નાખો અને 5-25 વર્ષ સુધી કેસો ચાલતા રહેશે, તમને સજા નહીં થાય। સંજય દત્તને જેમાં સજા થઈ છે 1992ના બોમ્બ ધડાકામાં, 92ના 2002-2012 20 વર્ષ થઈ ગયા, સંજય બાબા હજુ ફિલ્મ પર ફિલ્મ બનાવે જાય છે, એની સજાનો અમલ શરૂ નથી થયો 20 વર્ષ પછી। એટલે સંજય જો 20 વર્ષ 92માં બોમ્બ ધડાકા થયા મુંબઈ, એમાં સંજય દત્ત સંડોવાયેલો, એને 93-94-95માં જો જેલમાં નાખી દીધો હોત તો એને સજા થઈ કહેવાત, એની કેરિયર પૂરી થઈ જાત। હવે સંજય દત્ત ઘરડો થઈ ગયો છે, એની ફિલ્મી કેરિયર પૂરી થઈ ગઈ, ત્યાં સુધી એને તમે બહાર રાખો છો। એટલે આખી દુનિયામાં સંદેશો જઈ રહ્યો છે કે ભારત બિલકુલ સોફ્ટ ટાર્ગેટ છે, કોંગ્રેસ પણ એટલી જ નાલાયક છે। જ્યારે ફરી હમણાં 2002માં મનમોહન સિંહની સરકાર આવી તો એમણે પોટા હટાવી દીધો
અને એવું કહીને હટાવ્યો કે પોતાનો કાયદો મુસલમાન વિરોધી કાયદો છે. અરે ભાઈ, કાયદામાં ક્યાંય માઇનોરિટી કે મુસલમાન શબ્દ નહોતો. વાત હતી ત્રાસવાદની, કે જે ત્રાસવાદીઓ છે, જે બોમ્બ ધડાકા કરીને, જે પાકિસ્તાનમાં બેસીને ભારતમાં 200-500 લાશો બિછાવી દે છે, એની સામે સાવ સામાન્ય કાયદાથી કામ નહીં ચાલે, એના માટે સખત કાયદા જોઈશે. એમણે કેવી રીતે સાજિશ કરી એ વાત તમે પુરવાર નથી કરી શકવાના. માટે એ પોલીસ કમિશનર કક્ષાના કોઈ અધિકારી સમક્ષ કબૂલાત કરે છે તો એને તમારે કબૂલ રાખવાની છે. પણ આ બધું કોંગ્રેસે પણ વાળી જુડીને મુસલમાનોના મત લેવા માટે પોતાના કાયદા રદ કર્યા. જે કેસો ચાલતા હતા પોટા કાયદા હેઠળ, ગોધરા કાંડ પણ એમાં હતો, એમાંથી આરોપીઓ છૂટી શકે એ માટે આ કોંગ્રેસે પોતા રિવ્યુ કમિટી બનાવી અને ગોધરા કાંડમાં પોટા ન લાગે એવું નક્કી કરી આપ્યું. એટલે આ દેશના જે રાજકીય પક્ષો છે એમને દેશ દાજ, દેશ પ્રેમ, રાષ્ટ્રવાદ કસાની નથી પડી. આ જ કોંગ્રેસે પોટા દૂર કરી દીધો અને હવે આ કોંગ્રેસ બહાર આવી છે કે ભાઈ એક જબરજસ્ત સંસ્થા બનાવીએ જે ત્રાસવાદની સામે લડે, ત્યારે ભાજપ એમાં વાંધા વચકા કાઢે છે, જય લલિતા એમાં વાંધા વચકા કાઢે છે, પટનાયક એમાં વાંધા વચકા કાઢે છે અને એ થવા નથી દેતા. જ્યારે ઓરિસ્સામાં નક્સલવાદીઓએ 40 BSFના જવાનોને ઉડાવી દીધા ત્યારે દેશમાં એટલો બધો હાહાકાર થઈ ગયો. ગૃહપ્રધાન ચિદમ્બરમ એમ કહી રહેલા કે હું લશ્કરની મદદ લઈશ, હું લશ્કરી હેલિકોપ્ટરો, લશ્કરી વિમાનની મદદ લઈશ અને આ ત્રાસવાદીઓને, આ આતંકવાદીઓને સાફ કરી દઈશ, નક્સલવાદીઓને સાફ કરી દઈશ. પણ કોંગ્રેસમાં બેઠેલા દિગ્વિજયસિંહ જેવાઓ, બિન સાંપ્રદાયિક તત્વો, કોમ્યુનિસ્ટ પાર્ટીઓ તરત મેદાનમાં આવી ગઈ કે તમે આપણા દેશના ભૂલ ભટકી પડેલા લોકો સામે, ભાઈ જેની પાસે AK-46 છે, AK-56 છે, જે બ્લાસ્ટ કરીને લશ્કરના જવાનોને, BSFના જવાનોને ઉડાડી દે છે, 40-40 જણને ગોળીઓ મારી દે છે, એ ભટકી ગયેલા લોકો છે, ત્રાસવાદીઓ નથી. આવું ગણિત આપણને આ દેશના નેતાઓ શીખવાડે છે. ચિદમ્બરમની જે ઈચ્છા હતી એ પૂરી નહીં થવા દેવામાં આવી. લશ્કરી વડા પણ મેદાનમાં આવી ગયા કે હું દેશના નાગરિકો સામે અમારા વિમાનોનો ઉપયોગ નહીં કરવા દઉં. તો આ દેશની અંદર જે સામાન્ય લોકો છે એના માટે તમને કોઈ હમદર્દી નથી. હમણાં યુપીની ચૂંટણીમાં આ કોંગ્રેસના પ્રધાનો ખુલ્લેઆમ નાગાઈથી કહી રહ્યા હતા, દિગ્વિજયસિંહ અને એની પાર્ટી, કે બાટલા હાઉસમાં જે બે મુસ્લિમ લોકોનું ખોટું એન્કાઉન્ટર થયું એના ફોટા જોઈને સોનિયાજી રડી પડ્યા, કારણ કે યુપીમાં મુસલમાનના મત મેળવવા છે. ભાઈ, સોનિયાજીના રાજમાં મુંબઈમાં બોમ્બ ધડાકા થયા, તાજમહાલ હોટલથી લઈને અડધા મુંબઈ સુધી પાકિસ્તાની ત્રાસવાદીઓ ઘૂસી ગયા, 126 લોકોને મારી નાખ્યા, તમારી રેલવે સ્ટેશનની હદમાં જઈને ત્રાસવાદીઓએ, પાકિસ્તાનથી આવેલા ત્રાસવાદીઓએ લોકોને છલની કરી નાખ્યા, તમારા પોલીસ અધિકારીઓને મારી નાખ્યા, ત્યારે સોનિયાજીની આંખમાં આંસુ નહીં આવ્યા? અને બે ત્રાસવાદી, તમારું ગૃહ ખાતું કહી રહ્યું છે કે બાટલા હાઉસમાં જેને મારી નાખ્યા એ લોકો ત્રાસવાદી હતા, અને કોંગ્રેસના મહામંત્રી દિગ્વિજયસિંહ ને બધા કહી રહ્યા છે કે બાટલા હાઉસમાં જે મુસલમાનો મરી ગયા એ નિર્દોષ હતા, એ ત્રાસવાદી નહોતા, અને જે અધિકારી આ ત્રાસવાદીઓ સામે લડતા ગુજરી ગયા એમની ભૂલ હતી, એમણે ખોટી રીતે આ લોકોને મારી નાખ્યા.
તો આ દેશમાં સામાન્ય નાગરિકોની કોઈ કિંમત નથી. સામાન્ય નાગરિકો ગુજરી જાય, મરી જાય, ઇટાલીનું જહાજ આવીને ભારતના દરિયાના કિનારે ભારતના માછીમારો પર ગોળીબાર કરી દે અને પછી કહે કે મને અમને એમ હતું કે ચાંચિયાઓ છે અને અમે ચાંચિયાઓને મારી નાખ્યા છે એમ કરીને અમે ગોળીબાર કર્યો. યાદ રાખો કે આ ઇટાલીનું જહાજ છે. બનશે કે 5-10 દિવસની મહેમાન ગતિ પછી સાવ સામાન્ય જે એ જહાજના સાવ સામાન્ય માણસો હશે એમને ઉતારી દેવાશે. જહાજને બહુ જ ઇજ્જતપૂર્વક આ દેશની સરહદની બહાર મૂકી આવવામાં આવશે અને 2-4 વર્ષે એ જે બે ત્રાસવા જે બે ગોળીબારમાં જવાબદાર માણસોને ઉતાર્યા હશે એને પણ છોડી મૂકવામાં આવશે. કારણ કે ઇટાલીનું જહાજ છે અને મરનારા ભારતના માછીમારો છે, એની શું કિંમત છે? તો એક સારો કાયદો આવી રહ્યો છે, એને ભાજપ વિરોધ કરે છે, એનો મમતા બેનર્જી સરકારમાં બેસીને વિરોધ કરે છે. જ્યારે પોટા દૂર કર્યું કોંગ્રેસે, ત્યારે આ ભાજપના નેતાઓ મરણ પોક મૂકીને રડતા હતા કે આ કોંગ્રેસ મુસલમાનોને ખુશ કરવા માટે આ કરી રહી છે. તો અત્યારે તમે ત્રાસવાદીઓ ખુશ થતા એવા પગલા શું કરવા લો છો? કોંગ્રેસ અને બીજેપીએ બેસીને એક હોમવર્ક કરીને એક 10-15 દિવસ 5-25 બંને પક્ષના ટોચના નેતાઓએ બેસીને આ દેશમાં ત્રાસવાદ સામેની લડાઈ કેવી રીતે લડીશું એનો એક આલેખ તૈયાર કરી દેવો જોઈએ. હું વારંવાર કહું છું આ નાનકડી મારી ટીવી ચેનલ મારફતે કે મને જવાબ આપો, દેશના નાગરિકો આ પૂછો, જવાબ માગો કે કાલે ઉઠીને આ દેશમાં મુસ્લિમ ત્રાસવાદીઓ કોઈ હિન્દુ સ્કૂલના 200 બાળકોને કબજે લેશે અને એમ કહેશે કે આટલા ત્રાસવાદીઓને છોડી મૂકો, કસાબને પણ છોડી મૂકો અને અમારી સાથે એને પાકિસ્તાન લઈ જવા દો, તો તમે શું કરશો? આનો જવાબ પબ્લિકમાં અત્યારે આપો. કારણ કે એવું પણ બની શકે કે હિન્દુ ત્રાસવાદીઓ હવે છે, સ્વીકારવું જ પડે કે હિન્દુ ત્રાસવાદ હવે હિન્દુઓમાં પણ આવી રહ્યો છે. હવે મારો બીજો સવાલ છે કે હિન્દુ ત્રાસવાદીઓ કોઈ મુસ્લિમ સ્કૂલના 200 બાળકોને, 200 મુસલમાનોને કબજે કરે અને માગણી કરે કે આટલા લોકોને મારી નાખો, આટલા ત્રાસવાદીઓને ગોળી મારી દો, તો શું કરશો? આના જવાબ તૈયાર રાખો. કારણ કે જ્યારે આ બનાવ બનશે ત્યારે આ સરકાર જુદા જુદા કાટલા રાખશે. મારો સવાલ એ છે કે ત્રાસવાદ સામેની તમારી લડાઈ કેટલી મજબૂત છે? માનો કે ત્રાસવાદીઓએ પ્રિયંકા ગાંધી, રોબર્ટ વાડેરાને કબજે કરી લીધા અને એમ કહ્યું કે હવે કસાબને પણ છોડી દો અને પેલા ગુરુજીને પણ છોડી દો કાશ્મીરવાળા. તો રોબર્ટ વાડેરાને પકડ્યા પછી ભારત સરકાર શું કરશે? માગણી પ્રમાણે છોડી દેશે કે આ દેશના કોઈ પણ નેતાને, કોઈ પણ માણસને, કોઈ પણ બાળકોને પકડવામાં આવશે, ત્રાસવાદીઓ એમને પકડી લેશે અને માગણી કરશે, એ માગણી નહીં સ્વીકારાય કે સ્વીકારાશે? સવાલ એ નથી કે બાળકો મારા છે, ગરીબોના છે, કોન્વેન્ટના છે કે દિલ્હીની પબ્લિક સ્કૂલના છે કે રોબર્ટ વાડેરાના બાળકો છે. સરકારે આ નીતિ જાહેર કરવી પડે, નહીં તો એમ થશે કે રોબર્ટ વાડેરાના, પ્રિયંકા ગાંધીના બાળકોને છોડાવવા માટે ગમે તે કરવા સરકાર તૈયાર થઈ જશે. તો નીતિ સ્પષ્ટ થઈ જાય, ભારત સરકાર જાહેર કરે કે આ દેશમાં વિમાન પકડી લો, ટ્રેન પકડી લો, થિયેટરમાં બેઠેલા 500 જણને કબજે કરી લો, આખી ટ્રેનમાં બેઠેલા 5,000 યાત્રીઓને પકડી લો, અમે તમારી કોઈ માગણી સ્વીકારીશું નહીં, ચાહે અંદર ગમે તે બેઠું હોય, લશ્કરી વડા બેઠા હોય કે DIG કે IG બેઠા હોય, પણ નીતિ નથી જાહેર કરાતી. ઇઝરાયલમાં આ નીતિ જાહેર કરી દેવાય છે.
રશિયામાં કરી દેવાય છે કે ત્રાસવાદીઓ ગમે તેને બાનમાં રાખે, કોઈ માગણી સ્વીકારાશે નહીં. રશિયાએ આ કરી બતાડ્યું છે. ઇઝરાયલમાં 100 બાળકોની સ્કૂલને ત્રાસવાદીઓએ કબજે લીધી. ત્યાંના વાલીઓએ રાજધાનીમાં એક રેલી કાઢી અને કહ્યું કે અમને મારી નાખો, અમારા બાળકો ભલે મરી જતા પણ તમે એની સામે ઝૂકતા નહીં. અને આપણી પાસે દાખલો છે કે આપણું વિમાનનું અપહરણ થયું, વડાપ્રધાનના ઘરમાં ઘૂસીને લોકો મરાસિયા ગાતા હતા, રડતા હતા, છાતીઓ કૂટતા હતા કે ગમે તે થાય, ગમે તે કરો, અમારા સગાવાળાને પાછા લાવો. અને એવું કહે છે કે આપણે 200 કરોડ રૂપિયા 500 કરોડ રૂપિયા આપ્યા અને એમણે માગેલા ત્રાસવાદીઓને કંધાર છોડી આવ્યા. હવે ફરી આપણે આ કરવાનું છે. મારી સ્પષ્ટ માગણી છે કે સરકારે જાહેર કરી દેવું જોઈએ કે ત્રાસવાદીઓ સામે સખત પગલાં લેવાશે. ત્રાસવાદીઓને ટ્રાયલ કોર્ટ, હાઈકોર્ટ, સુપ્રીમ કોર્ટ એવી કોઈ કોર્ટોમાં ફેરવવામાં નહીં આવે. ત્રાસવાદના કેસો દિલ્હીમાં એક જ કોર્ટમાં ચાલશે અને એ જ કોર્ટમાં 7 જજો બેસાડીશું, 9 જજો બેસાડીશું અને એક જ વારમાં, એક જ વર્ષમાં એનો ચુકાદો આવશે. એની સામે રાષ્ટ્રપતિને અરજી નહીં થઈ શકે. આ સ્પેશિયલ કોર્ટ જેને ફાંસી આપશે અને એ જ દિવસે ફાંસી આપી દેવામાં આવશે. સાંજે ચુકાદો આવશે, બીજે દાડે સવારે એને ફાંસી આપી દઈશું. આ સખત કાયદાની જરૂર છે, સખત સંસ્થાઓની જરૂર છે. એવે વખતે આ જે રાજકારણ થઈ રહ્યું છે, બધા જવાબદાર છે, કોંગ્રેસ, ભાજપ, મમતા, બધા જ ઈચ્છે છે કે આ ત્રાસવાદીઓને આપણે ફૂલવા ફાલવા દો અને જનતાને નું જે થવાનું એ થાય. તો આ બાબતમાં ગંભીર બને, ભાજપને જે કંઈ વાંધા છે એ સરકાર જોડે બેસીને, સરકારે પણ ભાજપને સાંભળવી પડે, બરાબર સાંભળવી પડે. અને આ 1 માર્ચથી જે આ એન્ટી ટેરરિસ્ટ સંસ્થા બનાવવા જઈ રહ્યા છે સરકાર, એનો અમલ ચાલુ થઈ જાય અને આ દેશને આપણે ત્રાસવાદીઓથી બચાવી શકીએ. એ જ સીધી વાતમાં આજે બસ આટલું જ. આવતીકાલે ફરી મળીશું.